વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પેટ્રોલ ડીઝલ અને મોંઘવારીના મુદ્દે વિરોધ પ્રદર્શન કરવા માટે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસમાં કાર્યકર્તાઓએ મોંઘવારીનું પૂતળું બાળવાનો પ્રયાસ કરતા પોલીસ જવાનો અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. વલસાડ પોલીસ કોંગ્રેસ કાર્યકર્તાઓને ડિટેન કરવામાં આવ્યા હતા. દેશમાં વધી રહેલી મોંઘવારીના મુદ્દે વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિએ શનિવારના રોજ વલસાડ કોંગ્રેસ કાર્યાલય ખાતેથી આઝાદ ચોક સુધી પેટ્રોલ ડીઝલના ભાવ વધારા અને મોંઘવારીના મુદ્દે વિરોધ પ્રદર્શન કરવા માટે એક રેલીનું આયોજન કર્યું હતું. રેલી દરમિયાન વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસના અગ્રણીઓએ મોંઘવારીનું પૂતળું બાળવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં વલસાડ યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ મોંઘવારીનું પૂતળું બાળવા જતા યુથ કોંગ્રેસ અને પોલીસ જવાનો વચ્ચે ઘર્ષણ થયું હતું. વલસાડ પોલીસ અને કોંગ્રેસ કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. વલસાડ જિલ્લા કોંગ્રેસ કાર્યકર્તાઓએ ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. વલસાડ પોલીસે કોંગ્રેસ કાર્યકર્તાઓની રેલી અટકાવી પોલીસે કાર્યકર્તાઓને ડિટેન કરવાની કામગીરી સામે વિરોધ નોંધાવ્યો હતો. આપ સૌ જાણો છો કે અત્યારે ઇલેક્શન પટ્યા અને 137 દિવસ થયા અને પછી જે ભાવ વધારો થયો એ આ કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારને ખબર હતી કે ઇલેક્શન પર તો ભાવ બંધ કરવામાં આવ્યા હતા અને જેવા ઇલેક્શન પૂરા થયા અને જે ભાવ વધારો થયો છે તેના અનુસંધાનમાં અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મેડમ સોનિયા ગાંધીએ દિલ્હી ખાતે ભારત મુક્ત અભિયાનની એક શરૂઆત કરી છે. તેના ભાગરૂપે અમારા પ્રદેશના પ્રમુખ શ્રી જગદીશ ઠાકોર અને અમારા પ્રભારી એવા રઘુ શર્માજીના આદેશ મુજબ અમે 1 તારીખ, 2 તારીખ, 3 તારીખ અને 7 તારીખનો પ્રોગ્રામ છે એના ભાગરૂપે અમે ગઈકાલે એટલે 1 તારીખે અમે જે પ્રોગ્રામ કરી દરેક તાલુકામાં 6 તારીખ પ્રોગ્રામ થયા છે એવા જ પ્રોગ્રામ અમે આજે બી કરીએ છીએ અને આવતીકાલે બી કરશું અને 7 તારીખે અમે ગાંધીનગર જંગીરીનીમાં આનું પ્રદર્શન કરશું. કે આપ જાણો છો કે કેન્દ્ર સરકારે આજે બી તમે સવાર ટીવી જોયું હશે તો ડીઝલના 85 રૂપિયા અને પેટ્રોલ 90 પૈસા વધારા છે. તમે DAP ખાતાની વાત કરો તો 150 વધારો છે. આ સરકાર શું કરવા બેઠી છે એના ભાગરૂપે અમે રસ્તા ઉપર આવશું, અમે રોડ પણ આવશું, અમે ઘરે ઘરે ફરશું, ગામડે ગામડે જઈશું અને અમારું આ અભિયાન ચાલુ રહેશે. આ તો એક કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની સ્ટાઇલ છે કે પોલીસ કો આગે કરતી હૈ, એ સબકો માલુમ હૈ કે કોઈ બી જગ્યાએ તમે જુઓ છો. અત્યારે અમે અત્યારે પ્રોગ્રામ કર્યો અમારા આદિવાસી સમાજનો ગાંધીનગર ખાતે, ત્યાં બી એ લોકો શું
એક 200 ફૂટ ચાલ્યા નહીં અને અટકાવી દેવામાં આવ્યા છે. આ તો ઉપર દબાણ છે અધિકારીઓ ઉપર, અને અધિકારીઓ પણ એમના આગળ એમના હિસાબે ચાલે છે. ખોટી રીતે દબંગગીરી કરવામાં આવી રહી છે એવું લાગે છે, ખોટી દબંગગીરી કરવામાં આવી રહી છે.